શ્વાસ લેતા સો તો કેમ છો બધા વાલા મિત્રો, મજામાં? તો આજના વિડીયોમાં જે પહેલા વિડીયોમાં મેલડીમાંનું સ્ટેટસ એડિટ કરતા શીખવાડ્યું એ જ પ્રમાણે બીજો વિડીયો બનાવ્યો અને એડિટ કરતા શીખવાડું છું. તો આ મારો બીજો વોઇસવાળો વિડીયો છે, તકલીફ હોય તો માફ કરી દોજો. ચલો ચાલુ કરીએ. તમારે પ્લસ ઉપર દબાઈને 9 to 16 વાળું લઈ લેવાનું અને પછી બધા મટીરિયલની લિંક નીચે આપેલી છે ફાઇલ બનાવીને, તેને ડાઉનલોડ કરી લો અને ZRCમાં જઈને એક્સટ્રેક્ટ કરી લો. તમારે પહેલાં ફોટો સિલેક્ટ કરી લેવાનો, જે પ્રમાણે હું કરી રહ્યું તેને તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું, જે પ્રમાણે હું વિડીયોમાં કરી રહ્યો છું. તો અહીંયા મારી રીતે એક્ઝેક્ટ કરી લીધું છે. પછી તમારે લેયરમાં જે મીડિયામાં જઈને તમારે આ બીજો ફોટો સિલેક્ટ કરી લેવાનો અને તેને બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી કાઢો. તેને મોટો કરી લો, જે વચ્ચે સર્કલ છે તેના જેવડું, તેની સાઇઝનો. તે ફોટાને ખેંચી લો 30 સેકન્ડ સુધી અને પછી લેયરમાં જઈ મીડિયામાં જઈ અને મેલડી માતાનો કટવાળો ફોટો લઈ લો. તેને નાનો કરી દો, નાનો કરીને સાઈડમાં મૂકી દો. પછી તમારે પાછું લેયરમાં જઈ મીડિયામાં જઈ અને ડાઉનલોડવાળા ફોલ્ડરમાં જઈને વ્હાઇટ કલરની આવો ફોટો ડાઉનલોડ કરી લો. મટીરિયલ આપેલી છે નીચે લિંક, તો ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. તેને પણ બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી કાઢો. જે પ્રમાણે હું આ કટ કરું છું તે જ પ્રમાણે તમે કટ કરશો એટલે તમારે જે મેલડીમાંનો ફોટો છે તે એક્ઝેક્શનની વચ્ચે એકદમ આવી જશે, જે પ્રમાણે હું બતાવી રહ્યો છું વિડીયોમાં. તો મારી રીતે એડજસ્ટ કરી લો, તમે તમારી રીતે એડજસ્ટ કરી કાઢજો. મારી રીતે તે ફોટાને મેં એક્સેસ કરી લીધો. તેને ડુપ્લિકેટ લેયર કાઢીને તેને ઉપરવાળો ભાગ લઈ લો. આગળના ભાગમાં મેં નીચેવાળો લીધો હતો ભાગ અને ઉપરવાળો કટ કરી લીધો હતો. બીજા ભાગમાં આપણે નીચેવાળો કટ કરવાનો અને ઉપરવાળો ભાગ લેવાનો લાઇટિંગવાળો, અને તેને કરી દેવાનું સેન્ટ ટુ બેક. એટલે જે તમારે મેલડીમાંનું ફોટો છે તે વચ્ચે આવી જશે.
તે પછી મેલડીમાંનો ફોટો લઈને ડુપ્લિકેટ લેયર કાઢી તે ફોટાને મોટો કરી કાઢો અને સર્કલની વચ્ચે લઈ લો અને તેને ક્રોપિંગ ઉપર દબાઈ અને ફોટાને અડધો કટ કરી લો અને માર્ક્સને ઇનેબલ કરી બીજા નંબરનું લઈને ફેધરને કરી દો ફૂલ. એટલે મેલડીમાંનો ફોટો તમને એવું લાગશે કે સર્કલની વચ્ચે આવી ગયો, જે પ્રમાણે વિડીયોમાં હું બતાવી રહ્યો છું. તમારે ઇન એનિમેશનમાં તમારે જતું રહેવાનું અને જે પ્રમાણે હું વિડીયોમાં એનિમેશન લઉં છું તે જ પ્રમાણે તમારે એનિમેશન લઈ લેવાનું. Open eye, feel the waves cut through me, hypnotized by the sounds I'm breathing in. Hold tight, chemicals collide. Hold tight, hold tight, hold tight. Dripping lights paint the skies. I'll be નેક્સ્ટ વિડીયોમાં મેં તમને ઇફેક્ટ આપ્યા હતા. આ ઇફેક્ટ બીજા નવા વિડીયોમાં લઈ લો, જે હું ડાઉનલોડ કરેલા છે. આ ઇફેક્ટ તમે જે પહેલા વિડીયોમાં બતાવ્યા તે જ વિડીયોના પ્રમાણે આ વિડીયોમાં તમારે કરવાનું અને બ્લેક સ્ક્રીન કરી કાઢવાનું. પાછું ઇફેક્ટ લો અને પાછું બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી કાઢો. જે પ્રમાણે વિડીયોમાં બતાવી રહ્યો છું તે જ પ્રમાણે તમે કરશો તો તમારો વિડીયો દેખાવામાં સારો બનશે. તો આગળના સ્ટેપ ઇઝી છે, તમે વિડીયો જુઓ અને એન્જોય કરો. બસ આજના વિડીયોમાં બસ આટલું. આવા ઘણા બધા વિડીયો તમારે એડિટ કરતાં શીખવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મા મેલડી. અને આ વિડીયો જોવાનું ભૂલશો નહીં. open eye, feel the waves cut through me, hypnotized by the sounds I'm breathing in. Hold tight.